राम हरे राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्णा। सर्वने प्रणाम અને હૃદયપૂર્વકનું સ્વાગત. ધન્યવાદ માતાજી. हरे कृष्ण હરે કૃષ્ણ. લેટસ. हरे कृष्ण प्रभु, दंडवत प्रणाम. હરે કૃષ્ણ પ્રણામ. આપણે બધા સાથે મળીને મંગલાચરણની પ્રાર્થનાઓ કરીશું. લેટસ ઓલ ડુ ટુગેધર. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललितान् श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सद्गुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामिनीति नामिने। नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धामदाय नगर ग्राम तारिणे। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनीति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। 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 जन्माद्यस्य यतो अन्वयात् इतरतस् चार्थेषु अभिघ्नः स्वराट्। जन्माद्यस्य यतो अन्वयात् इतरतः चार्थेषु अभिघ्नः स्वराट्। तेने ब्रह्म हृदय
कवये मुह्यन्ति यत् सूरयः तेने ब्रह्मरदा आदिकवये तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा तेजो वारिमृदां विनिमयो यत्र त्रिसर्गो धाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि सत्यं परं धीमहि धर्मः प्रोजितकैतवोऽत्र परमो निर्मत्सराणां सताम् धर्म प्रोजितकैतवो परमो निर्मत्सराणां सताम् वेद्यं वास्तवमत्र वस्तु शिवतम् तापत्रयोन्मूलनम् श्रीमद्भागवते महामुनिकृते किं वा परैरीश्वरः श्रीमद्भागवते महामुनिकृते तद्योरुद्यवरुध्यतेऽत्र कृतिभिः शुश्रूषुभिस्तत्क्षणात् निगमकल्पतरोर्गलितं फलम् शुकमुखादमृतद्रवसंयुतम् गलितफलम् सुखमुखादमृतद्रवसंयुतम् पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिकाः भुवि भावुकाः नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत् देवीं सरस्वतीं व्यासं जयमुदीरयेत् शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः हृदीयन्तस्तो
हि अभद्राणि विधुनोति सुरीत्सताम् नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्टिकी भगवते ઉત્તમ શ્લોક એવા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમલોમાં નૈષ્ટિકી ભક્તિ ભરી પ્રેમમય સેવાની પ્રાપ્તિ તે જ પ્રત્યેક જીવનનું એકમાત્ર પરમ લક્ષ્ય છે અને આ લક્ષ્ય આપણને નિત્ય સતત હંમેશા શ્રીમદ ભાગવતમનું સેવન કરવાથી અથવા ભક્ત ભાગવતમની સેવા કરવાથી પ્રાપ્ત થાય છે અને જીવનનું બધું જ અભદ્ર અકલ્યાણ અશુભ અજ્ઞાન જે છે સ્વાભાવિક રીતે નષ્ટ થઈ જાય છે. યસ અમરીશ પ્રભુ, આજના જપા વોરિયર્સના નામ લેશો. આજના જપા વોરિયર્સમાં વિથ વિડીયો ઓન કુમુદ સપ્તર્ષિ માતાજી, જિગ્નેશ દરબાર પ્રભુજી, પૂનમ મંડલ માતાજી, સુરેશભાઈ પ્રભુજી, હિરલ પાઠક માતાજી, કીર્તિકુમાર બારિયા પ્રભુજી, બિનિતા પટેલ માતાજી, વેદાંશ નાકરાણી પ્રભુજી, દર્શના ભટ્ટ માતાજી, અલ્પા વિક્રમ ગોર માતાજી, બિન્ની પાસવાલા માતાજી, દર્શના રાજગોર માતાજી, સ્વભક્તિ શ્રી દેવીદાસી માતાજી, નેહલ પંચાલ માતાજી, વિક્રમ પ્રજાપતિ પ્રભુજી, સ્વાતિ વ્યાસ માતાજી, અમરીશ પટેલ પ્રભુજી, જયશ્રી પટેલ માતાજી, ભાવિન પટેલ પ્રભુજી, ઉષાબેન માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી, સુરતના શુક્લા માતાજી, કલ્પના પટેલ માતાજી, શરદ વ્યાસ પ્રભુજી, શોભના વોરા માતાજી, નિર્મલા બારોટ માતાજી, મુકેશ પ્રભુજી, કૌશલ પટેલ માતાજી, કમલ પ્રભુજી, અમિતા માતાજી, સોલંકી અર્પિતા માતાજી, લીના દવે માતાજી, ચિરાગ પાઠક પ્રભુજી, કોમલ નિમાવત માતાજી, વિજયા ઝાલા માતાજી, બાપુશ્રી અમરસિંહજી પ્રભુજી, ભૂપેન્દ્રભાઈ પ્રભુજી, નૈના માતાજી, ડોક્ટર હેતલ મિસ્ત્રી માતાજી, મીનાબેન રાવલ માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, અનિતાબેન ગોયલ માતાજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, સ્વાતિ માતાજી, નૈનેશ પ્રભુજી, ગુરુનાથ ફડકર પ્રભુજી, હેમા રાજગોર માતાજી અને ભાવના માતાજી. કુલ 50 હતા પ્રભુજી. હરિ બોલ. ખૂબ ખૂબ ધન્યવાદ પ્રભુ તમારી સેવા માટે અને બધા જ જપા વોરિયર્સને હૃદયપૂર્વકના અભિવાદન છે. ગઈકાલે વામન દ્વાદશી પણ હતી એકાદશીની સાથે અને બહુ જ અદ્ભુત એકાદશીનો દિવસ હોય એટલે સ્વાભાવિક રીતે જે જાણતો હોય એને ખબર હોય કે કેટલો મહત્વનો દિવસ છે. એટલે મને આશા છે કે તમે બધાએ બહુ સરસ એ દિવસે કોઈને કોઈ સેવા હૃદયપૂર્વક કરીએ છીએ. હવે આપણે આજનો જે દિવસ છે એ પણ બહુ જ મહત્વનો દિવસ છે. આજે સાતમા ગોસ્વામી, કોણ છે સાતમા ગોસ્વામી? ભક્તિ વિનોદ ઠાકુર. એમનો આજે બર્થડે છે, આવિર્ભાવ દિવસ, એપિયરન્સ ડે જેને કહેવાય છે તે. ખૂબ જ હરે કૃષ્ણ, ખૂબ જ મહત્વનું એમનું યોગદાન છે આપણા સુધી કૃષ્ણ કોન્શિયસનેસને, ભગવદ્ ગીતાને, ભાગવતમને પહોંચાડવા માટે. આ એક એક આચાર્ય જે છે ને એ પ્રત્યેક આચાર્ય જે યોગદાન છે, હરે કૃષ્ણ, વેલુબા વાઘેલાનું અન્મ્યુટ છે. ઓકે, એક એક આચાર્યનું જે યોગદાન છે આપણી સુધી ભગવદ્ ગીતા, ભાગવતમ, હરે કૃષ્ણ મહામંત્ર પહોંચાડવા માટે, તે યોગદાન બિલકુલ જેને કહેવાય કે અભૂતપૂર્વ છે. એને બિલકુલ કોઈ કમ્પેર ન કરી શકે, એટલું બધું જબરજસ્ત છે એને. અને એમાં ભક્તિ વિનોદ ઠાકુર જે છે એમનું તો ખાસ, કારણ કે ન કેવળ એમને પોતે યોગદાન કર્યું, એમને
જબરજસ્ત પ્રાર્થનાઓ કરી અને એમની પ્રાર્થના પ્રમાણે રે ઓફ વૈકુંઠમાંથી ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુરને મોકલી આપવામાં આવ્યા. એમને કીધું કે ભાઈ હવે મને કોઈ યુવાન અને જેને કહેવાય કે પ્રતિભાશાળી શિષ્ય જોઈએ કે જે મારા પછી કૃષ્ણ ભાવનામૃતને આગળ લઈ જાય. તો સ્પેશિયલી ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુરને નો આવિર્ભાવ થયો. એટલે હી વોઝ વેરી વેરી પાવરફુલ પર્સન. એમના જીવનના અનેક પ્રસંગો છે. ભક્તિ વિનોદ ઠાકુર જે છે એ 1838માં જન્મેલા અને 1914 એમને ત્યાં સુધી એ આ પૃથ્વી પર એમની શરીરમાં એમની લીલામાં રહ્યા અને તેઓ જે છે એ 100 બુક લખી છે. એમને 100 કરતા વધારે બુક એમને લખી છે. અને આપણા માટે બીજું એક સૌથી મોટું યોગદાન એમનું એવું છે કે એમને ચૈતન્ય મહાપ્રભુનો જે જન્મ સ્થળ છે એ શોધી કાઢ્યું. જ્યાં આગળ દાખલા તરીકે પ્રભુ હવે યાત્રા લઈ જાય છે ને 3 નવેમ્બર to 8 નવેમ્બર, અને આપણા ઘણા બધા જોડાયા છે. 25 થી વધારે લોકો ગુજરાતીમાંથી જેમને યાત્રા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. તો એકચ્યુઅલી જ્યારે ચૈતન્ય મહાપ્રભુ હતા ત્યારે ગંગાજી નો પ્રવાહ જે હતો અને જે નવદ્વીપ માયાપુર ધામ હતું એ એમના ગયા પછી ગંગાજીએ પ્રવાહ બદલ્યો અને આખું ધામ જે છે એ નદીના અંદર સબમર્જ થઈ ગયું, ડૂબી ગયું એમ કહેવાય. બરાબર. ઘણા બધાને ખ્યાલ હશે કે આ આપણો સરદાર ડેમ બાંધ્યો તો ઘણો બધો એરિયા એવો હતો કે જે આમ પહેલા વસ્તી હતી અને પછી ડૂબી ગયું. ઘણી બધી ચળવળ પણ થયેલી ખ્યાલ હોય તો. ઇવન એક ટેમ્પલ પણ ડૂબી ગયું. અને તો એવી રીતે નદી પ્રવાહ બદલે ત્યારે ઘણું બધું થાય. તો આ રીતે નદીએ પ્રવાહ બદલ્યો તો આખું ચૈતન્ય મહાપ્રભુનું જન્મ સ્થળ છે સબમર્જ થઈ ગયું. પછી પાછું 500 વર્ષ એપ્રોક્સિમેટલી આસપાસ ફરીથી ગંગાજીએ પ્રવાહ બદલ્યો અને એ આખું જે ચૈતન્ય મહાપ્રભુનું જન્મ સ્થળ લીલા સ્થળ હતી એ બહાર આવી. પણ ખબર કેવી રીતે પડે? હવે 500 વર્ષમાં શું ક્યાં જતું રહ્યું કોને ખબર પડે? ભક્તિ વિનોદ ઠાકુર વોઝ સુપર મોસ્ટ ઇન્ટેલિજન્ટ, એમ કહી શકાય, ધ ટોપ મોસ્ટ ઇન્ટેલિજન્ટ પર્સન. અને એમને બધા જ શાસ્ત્રો ફંફોડ્યા. કેટલા બધા આપણે અત્યારે તો સમજો કે ગૂગલિંગ હોય, કંઈક તો ગૂગલથી મળી જાય, પણ એમને તો એટલા બધા અક્ષાંશ, રેખાંશ, કોર્ડિનેટ્સ આવે ને, નોર્થ કોર્ડિનેટ, સાઉથ કોર્ડિનેટ્સ, બધું એમને કરી અને વર્ષો સુધી જબરજસ્ત મહેનત કરીને એમને એ જગ્યા ઉપર કે આ જગ્યા હોવી જોઈએ. પણ એ અધ્યયન ચાલુ હતું અને ત્યાં આગળ માયાપુર નાદિયામાં એ રોકાયા હતા, એને એમનો પુત્ર, રાત્રે. અને અચાનક એટલો બધો પ્રકાશ થયો જાણે કેટલાય સૂર્ય આકાશમાં ઝળહળી રહ્યા હોય. અને એ મકાનમાં જ્યાં હોય છે ત્યાંથી ચડીને છાપરા ઉપર જાય છે એ, અને ત્યાં આગળ જોવે છે તો જબરજસ્ત સૂર્ય, અડધી રાત્રે એટલો બધો પ્રકાશ. અને ત્યાં આગળ એમને મોટું ચૈતન્ય મહાપ્રભુનું મંદિર દેખાય છે. એમનો પુત્રને બોલાવે છે, એ પણ આવે છે, એ પણ જોવે છે. અને પછી બંને જણા દોડતા એ જગ્યાએ જાય છે અને માર્ક કરે છે અને બીજા બધા શાસ્ત્રો સાથે કમ્પેર કરે છે કે નહીં, આ જ જગ્યા છે, આ જ ચૈતન્ય મહાપ્રભુ, એટલે સાક્ષાત શ્રી કૃષ્ણ જે ફરીથી અવતર્યા ત્યારે આ જ જગ્યાએ અવતર્યા હતા. હવે બધી રીતે તો એમને કન્ફર્મ કરી દીધું. પ્રમાણભૂત કોણ કરે? એટલે એ વખતના સૌથી જેને કહેવાય કે સિનિયર વૈષ્ણવ, સૌથી સિનિયર ભગવાનના ભક્ત હતા. કોણ હતા એ વખતે? ગોરકિશોર બાબાજી, જગન્નાથ દાસ બાબાજી મહારાજ. રાઈટ. સો જગન્નાથ દાસ બાબાજી મહારાજને બોલાવે છે. અને એ વખતે એમની ઉંમર 108 વર્ષ કે 100 કરતા વધારે, એટલે આખા આમ વળી ગયેલા. તમે ફોટામાં બી જુઓ તો ઘણી વાર તમને દેખાય આખા બેન્ડ. એટલે એમને કાવડમાં ઉચકીને લાવે. તો બિહારીલાલ એમનો સેવક, તો એ લઈને આવે અને આયા ને એટલા વળી ગયેલા, પણ જેવા એ જગ્યાએ આવ્યા ઠેકડો મારીને કાવડમાંથી બહાર, અને આટલા ઊંચા મોટા જમ્પ, જેને કહેવાય કે હવામાં તરી રહ્યા હોય એવી રીતે એ ત્યાં આગળ હરે કૃષ્ણનું કીર્તન કરવા મળ્યા કે આ જ જગ્યા છે ચૈતન્ય મહાપ્રભુની જન્મસ્થળ. અને ત્યાં આગળ પછી એમને આખા કલકત્તામાં ઘરે જઈને એક રૂપિયો, એ વખતે 1 રૂપિયો એટલે તો બહુ કહેવાય, એમને કહેવાય કે દાન ભેગું કર્યું અને ત્યાં આગળ ચૈતન્ય મહાપ્રભુનું જન્મસ્થળ વિકસાવ્યું, મંદિર બનાવ્યું, જન્મસ્થળ વિકસાવ્યું. અને ઇવન અત્યારે જે TOVP
TOVP નું ફૂલ ફોર્મ શું છે? ટેમ્પલ ઓફ વેદિક Temple of Vedic Planetarium. ટેમ્પલ ઓફ Temple of Vedic Planetarium. હા, તો એની કલ્પના નહીં, એની ઈચ્છા જે કહેવાય ને એ એમને રાખેલી હતી કે વિશ્વનું સૌથી મોટું મંદિર અહીંયા બનવું જોઈએ, કે જ્યાં આગળ ભગવાન શ્રી કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુ જન્મ્યા છે ત્યાં આગળ, અને આખા વિશ્વના લોકો અહીંયા આગળ આવવા જોઈએ અને હરે કૃષ્ણનું કીર્તન કરવા જોઈએ. અને એ ઈચ્છા માટે પ્રભુપાદ પોતે, જેને કહેવાય ને કે પોતાના મોટા ભાગના શિષ્યોને કહીને ગયા કે આ ભક્તિ વિનોદ ઠાકુરની ઈચ્છા છે અને એટલા માટે આ મારી ઈચ્છા છે. પૂર્વવર્તી આચાર્યોની ઈચ્છા પૂરી કરવી એ એમની જે પરંપરામાં જે શિષ્યો આવતા હોય પોતાનું જીવનનું એક ધ્યેય બનાવી લે છે, બીડું ઝડપી લે છે. અને એમને આ જે છે શૃંખલા આગળ વધારીને અત્યારે જે ફોર્ડ કંપનીના માલિક છે અમરીશ પ્રભુ, આપણા અમરીશ પ્રભુ છે ને, એવા જ અમરીશ પ્રભુ છે. તો અમરીશ પ્રભુ જે છે એ એના જે આ ટેમ્પલના અધિષ્ઠાતા ચેરમેન છે, અને બહુ જ મોટું વિશાળ જબરજસ્ત મોટું મંદિર બની રહ્યું છે. તમે જે લોકો આવે તમે જુઓ તો રાધા રાણીનું કિચન છે ત્યાં આગળ, એવું મોટું કિચન છે કે એવું મોટું, એટલી મોટી એરિયામાં તો અહીંયા આગળ સોસાયટીઓ બની જાય, એટલું સરસ ત્યાં આગળ બની રહ્યું છે. ઇનફેક્ટ નરસિંહાદેવને ફેબ્રુઆરીમાં ત્યાં 2024માં લઈ જવાના છે. વિશ્વનું સૌથી મોટું, એટલે વી કેન ઇમેજિન મે બી 800 crore ઓર વોટ ઇઝ ધ એસ્ટિમેટ. અને મોહનસિંહ વાલસિંહ બારિયા પ્રભુજી, તો આ જગ્યા સુધી કાઢવાનું શ્રેય જે છે એમના ઉપર જાય છે. આપણા માટે ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુનું જીવન જન્મસ્થળ સુધી કાઢવું એ એમના જીવનની ધ્યેય હતો, અને એના માટે એમને બધો જ પ્રયત્ન કર્યો. એમના સિવાય બીજું કોઈ આ કાર્ય કરી ન શક્યું હોત. અને એ છે ને ભગવાન આ બધા જે છે એ બધા સ્પેશિયલી એમ્પાવર્ડ પીપલ હોય છે. સ્પેશિયલી એમ્પાવર્ડ મીન્સ કૃષ્ણ શક્તિ વિના ના હોય પ્રચાર. કૃષ્ણની શક્તિ વગર કોઈ વ્યક્તિ બીજી વ્યક્તિને કૃષ્ણ કોન્શિયસનેસ આપી શકે નહીં, રાઈટ? તો ભક્તિ વિનોદ ઠાકુર જે છે એ પણ ભગવાનની લીલાના પાર્ષદ છે. કૃષ્ણજીની લીલામાં એ એક મંજરી છે. મંજરી એટલે ખબર ને, રાધાજીની જે અષ્ટ સખીઓ છે અને એમને જે સપોર્ટ કરે, બધી જે નાની નાની ગોપીઓ છે, પણ બધી જ એકદમ જેને કહેવાય કુશળ, દરેક જે છે એ અલગ અલગ વિદ્યાઓમાં કુશળ. ભક્તિ વિનોદ ઠાકુર પણ એક મંજરી છે. શું નામ છે એમનું? કયા મંજરી છે? Kamal Manjri. કમલ મંજરી. Kamal Manjri. હરી બોલ, બહુ સરસ. તો કમલ મંજરી એ તો ભગવાન હતા. ચૈતન્ય મહાપ્રભુ જયારે આવ્યા ત્યારે પોતાની સાથે આખો રસાલો લઈ આવ્યા. ત્યારે તો ઘણા બધા ભક્તોને, મતલબ કે એમની જે રાધાજીની સખીઓને બધાને લઈને આવ્યા અને લીલાઓ કરી, રાઈટ? પછી ગયા પછી પણ કન્ટિન્યુટી રાખવા માટે આપણા બધા ઉપર એટલી બધી દયા છે ચૈતન્ય મહાપ્રભુની કે આપણને બધાને કૃષ્ણ કોન્શિયસનેસ મળે. એટલે પ્રત્યેક યુગમાં એક પછી એક એમના પેલા વૈકુંઠમાંથી એક એમના પેલા શું કહેવાય કે પાર્ષદો, હવે તારે જવાનું છે, હવે તારે જવાનું છે, હવે તારે જવાનું છે. આપણે નહીં કે દાખલા તરીકે ક્યાંક આપણે સંબંધ મેન્ટેન કરવો હોય તો શું કરીએ કે ભાઈ હું ના જઈ શકું તો તું જઈ આવ, જા. દાખલા તરીકે કૃષ્ણજી મથુરા આવ્યા વૃંદાવનથી, પછી એ જઈ નતા શકતા તો એમને ઉદ્ધવજીને મોકલ્યા ને કે જા તમે મારા તરફથી જાઓ. એવી રીતે ભગવાન જે છે એમના તરફથી આપણા માટે ઇવન એવું વિચારવું જોઈએ કે મારા માટે જ મોકલ્યા છે ભક્તિ વિનોદ ઠાકુરને, રાઈટ? કારણ કે એમને એ સમયે કૃષ્ણ કોન્શિયસનેસને જેને કહેવાય ને કે રીએસ્ટાબ્લિશ કરી. કારણ કે જે ગોસ્વામીઓના સાહિત્ય હતા ને એ સાહિત્ય બહુ અઘરા હતા. સામાન્ય જનતાને સમજ પડે, એ સમજીને પોતાના જીવનમાં ઇમ્પ્લિમેન્ટ કરી શકે એવી શક્યતાઓ બિલકુલ ઓછી હતી. એમને બધું જ આખું રીરાઇટ કર્યું એમ કહી શકાય. હી હેઝ રીરિટન એવરીથિંગ વિથ ધ જેને કહેવાય ને સ્થળ, સમય અને કાળ, ટાઈમ, પ્લેસ અને સર્કમસ્ટન્સીસને અનુરૂપ કરીને લખવું પડે. દાખલા તરીકે પ્રભુપાદે આપણને ભગવદ્ ગીતા આપી, પ્રભુપાદે આપણને શ્રીમદ ભાગવતમ આપ્યું અને ચૈતન્ય ચરિતામૃત ને બધા પુસ્તકો આપ્યા, રાઈટ? તો એ બધા પુસ્તકો પહેલા પણ હતા, પૂર્વવર્તી આચાર્યોના પણ હતા. એમને ફરીથી ટાઈમ, પ્લેસ, સર્કમસ્ટન્સીસ પ્રમાણે એને રીરાઇટ કરીને આપણા માટે આપી દીધા. તો એવી રીતે ભક્તિ વિનોદ ઠાકુરે એ વખતે બધા જ સાહિત્યને અને આખી જે ગૌડી વૈષ્ણવ પરંપરા હતી કે જે એઝ ઓફ લાઈક જેને કહેવાય ને કે ઇટ વોઝ નષ્ટપ્રાય જેવી અવસ્થામાં આખી એને રીએસ્ટાબ્લિશ કરી એમને. અને એમને પોતે એના માટે પોતાના જીવનને હોમી દીધું એમ કહી શકાય. એ ગૃહસ્થ હતા. ભક્તિ વિનોદ ઠાકુર જે છે આપણી આ આચાર્ય પરંપરા જે છે
આચાર્ય પરંપરામાં તમે જુઓ તો ભક્તિ વિનોદ ઠાકુર ઇઝ વન ઓફ ધ ગૃહસ્થ ભક્ત. ગૃહસ્થ એટલે પરણેલા, રાઈટ? એમને પત્ની બાળકો બધા હતા, એટલે તમારા મારા જેવા હતા, રાઈટ? એટલે આપણા જેવા ન કહી શકાય, પણ આપણા જેવી જવાબદારીઓ એમને સ્વીકારી હતી, બરાબર? અને એ સાથે એમને અંગ્રેજોએ એમના જમાનામાં ન્યાયાધીશ તરીકે નિમેલા. તમે વિચારો કે એમના જમાના પછીના જમાનામાં આ ગાંધીજી ને બધા જે જવાહરલાલ નહેરુ ને જે કંઈ પણ ફ્રીડમ ફાઇટર્સ આવ્યા, એ બધા જે હતા, એ બધા હોશિયાર લોકો એ વખતે ઇંગ્લેન્ડ જઈને બેરિસ્ટર થયા અને પછી અહીંયા આવીને વકીલાત કરતા હતા. વકીલ અને જજ બેની પોઝિશનમાં ખબર પડે ને તમને, વોટ ઇઝ ધ ડિફરન્સ. એ વખતે વકીલનો બિઝનેસ પણ બહુ જ મહાન ગણાતો કે આહા, હી ઇઝ અ બેરિસ્ટર, એવી રીતે. તો અહીંયા આગળ એ વખતે અંગ્રેજ ગવર્મેન્ટે એમને ન્યાયાધીશ બનાવેલા. અને જ્યાં આગળ પણ અંગ્રેજ ગવર્મેન્ટને એમ લાગે કે અહીંયા આપણે ટૂંકા પડીએ છીએ, આપણી પહોંચ ટૂંકી પડે છે, કે અહીંયા આગળ બહુ જ ડિફિકલ્ટી છે, ત્યાં આગળ એમને ન્યાયાધીશ બનાવતા. કારણ કે હી વોઝ સો શાર્પ એન્ડ સો ઇન્ટેલિજન્ટ. ભલભલા કેસ હોય, ભલભલા ઇસ્યુઝ હોય, એને બહુ જ સ્ટ્રેટ ફોરવર્ડલી અને પરફેક્ટલી એને સોલ્યુશન આપી શકતા હતા. એટલે એમને એ પોઝિશન આપી હતી. ઇનફેક્ટ એવું થયું કે જ્યારે જીવનના અમુક વર્ષો વીતી ગયા ને પછી એમને થયું કે ભાઈ હવે મારે આ મેજિસ્ટ્રેટની નોકરી નથી કરવી, મારે મારો સંપૂર્ણ સમય કૃષ્ણ કોન્શિયસનેસમાં આપવો છે અને મારે માયાપુર ધામમાં રહેવું છે. એકચ્યુઅલી ધામનું મહત્વ ઘણું બધું છે. આપણે ભક્તિશાસ્ત્રી ક્લાસમાં અને અધરવાઇઝ પણ આપણે જ્યારે પણ ટચ થાય છે ત્યારે વાત કરીએ છીએ કે જીવનનો અંત ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ, અને પર્સન ડાઈઝ ઇન અ ધામ, ધેન he gets all the opportunity કે એના કર્મોનું જે છે વાઇપ ઓફ થઈ જાય, રાઈટ? તો he goes there. અને અંગ્રેજ ગવર્મેન્ટ દોડતી, એટલે જે કહેવાય ને કે એના એ વખતના સિનિયર મોસ્ટ અધિકારી જે છે ત્યાં આગળ આવે છે કે અમે તો આ નહીં ચલાવી શકીએ, કે તમારા વગર નહીં ચાલે. તો કે હું તો અહીંયા જ રહીશ, કે માયાપુર, એટલે કે હું નહીં આવી શકું, નવદ્વીપ ધામ છોડીને હું નહીં આવી શકું. એમને ખબર હતી કે ધામ જે છે એ સાક્ષાત ભગવાન પોતે છે, એટલે he did not want to leave it. તો અંગ્રેજ ગવર્મેન્ટ પેલો અધિકારી પાછો ગયો અને જબરજસ્ત કમિટીઓ બેઠી, જબરજસ્ત ચર્ચાઓ થઈ, ના કે આ માણસને જવા ના દેવાય. કે છેવટે એક જોરદાર રસ્તો કાઢ્યો. શું રસ્તો કાઢ્યો ખબર હશે આમાંથી ઘણા બધા લોકોને? રેલવે લાઈન ટ્રેન ચાલુ રેલવે કરી, લાઈન નાખી, સ્પેશિયલ રેલવે લાઈન, 4 બોગી વાળી રેલવે લાઈન ચાલુ. 4 બોગીવાળી રેલવે લાઈન સ્પેશિયલ એમના ઘેરથી ઉપડે. તમે કોઈ કહે કે મારા ઘરે ગાડી છે, આમ છે, સારી ગાડી છે, પેલી ગાડી છે, બધું જવા દો, રોડ તો કોમન છે ને. એમના માટે તો સ્પેશિયલ પાટા નાખવામાં આવ્યા. એમના ઘરેથી 4 બોગીની લાઈન જાય છેક જ્યાં આગળ, મતલબ બાજુમાં મે બી કલકત્તા નિયર બાય પ્લેસ, કે જ્યાં આગળ એ પોતાનું જેને કહેવાય ફરજ બજાવે. સ્પેશિયલ ટ્રેન ઉપડે એમના માટે, ઓનલી ફોર વન પર્સન. કેન યુ ઇમેજિન હાઉ શાર્પ હી વોઝ? હેને? અંગ્રેજ ગવર્મેન્ટ કે આ તો પાલવે એવું જ નથી, હેને? અને સ્પેશિયલ ટ્રેન, સ્પેશિયલ એન્જિન, સ્પેશિયલ ડબ્બા, ઓનલી ફોર વન પર્સન. એટલે હરે કૃષ્ણ, પ્લીઝ મ્યુટ રાખજો, જેનું પણ અનમ્યુટ થઈ જાય છે. તો વેરી વેરી ઇમ્પોર્ટન્ટ આપણે મહત્વ સમજી શકીએ કે જ્યારે બીજા લોકો, બીજા દેશના લોકો પણ એમની ઇન્ટેલિજન્સની ઇમ્પોર્ટન્સ સમજી શક્યા. લગભગ 11 વર્ષે તો એમના પિતા મૃત્યુ પામ્યા હતા, અને એમનું નામ એકચ્યુઅલી કેદારનાથ દત્ત હતું. પણ એમનું કન્ટ્રીબ્યુશન એટલું જબરજસ્ત હતું કે એમને ગૌડી વૈષ્ણવના આખા સંપ્રદાયના લોકોએ ભેગા થઈને એમને જેને કહેવાય ને કે આ નામ આપ્યું હતું ભક્તિ વિનોદ ઠાકોર. એમનું કન્ટ્રીબ્યુશન જોઈને, જેવી રીતે શિલા પ્રભુપાદનું નામ શું હતું? અભયચરણ. અભયચરણ. એમને શું નામ? અભયચરણ એમનું બેઝ નામ હતું. જેવી રીતે કેદારનાથ દત્ત આમનું હતું. એમને ટાઇટલ શું આપ્યું હતું? હા, ભક્તિ વેદાંત. ભક્તિ વેદાંત સ્વામી, રાઈટ? એવી રીતે આમનું નામ હતું ભક્તિ વિનોદ ઠાકોર, રાઈટ? અને એમને હરે કૃષ્ણ. તો એમને બીજા અનેક દાખલાઓ, પ્રોબ્લેમ્સ જે છે સોલ્વ કર્યા હતા. આપણે પહેલા પણ વાત થઈ છે. એ પોતે એટલા મહાન ભક્ત હતા અને એટલા જોરદાર વ્યક્તિ હતા કે લોકો પોતાના પર્સનલ પ્રોબ્લેમ અથવા તો સોશિયલ પ્રોબ્લેમ લઈને એમની પાસે આવતા હતા. દાખલા તરીકે સડ ગોસ્વામી જ્યારે રજ વૃંદાવનમાં શિફ્ટ થયા તો ત્યાંની પબ્લિક જે છે, જનરલ પબ્લિક, એ પોતાના પ્રોબ્લેમ્સ લઈને એમની પાસે સોલ્વ કરાવવા માટે આવતી હતી અને જબરજસ્ત સોલ્વ કરી આપતા હતા, કારણ કે દે આર વેરી ઇન્ટેલિજન્ટ, રાઈટ? શાસ્ત્રોનું પણ બરાબર ખબર હોય. તો જ્યારે એમની બદલી કલકત્તાની બાજુમાં જ કોઈ એક ગામમાં થઈ હતી અને એ ગામમાં
એક બ્રહ્મ રાક્ષસ ખૂબ પરેશાન કરતો હતો. લોકોને ખબર હતી કે આ માત્ર મેજિસ્ટ્રેટ નથી, આ એક મહાન ભક્ત છે, સ્પિરિચ્યુઅલિસ્ટ છે. તો એમને જઈને કીધું કે ભાઈ અમે કેવી રીતે આમાંથી કરીએ, બહાર નીકળીએ. તો કે ભાઈ તમે છે ને એ જે બ્રહ્મ રાક્ષસ ક્યાં છે, તો કે એક મોટા વટવૃક્ષની નીચે છે. ત્યાં આગળ તમે ગામના બધા ભેગા થઈને રોજ જે 1 કલાક માટે ત્યાં આગળ શ્રીમદ ભાગવતમનો પાઠ કરો મોટેથી. રોજ જે બધા ભેગા થઈને કરે. 30મા દિવસે જેવા એ પાઠ પૂરો થયો ને એ લોકો બધા બહાર નીકળ્યા, ધડામ થઈને ઝાડ જે છે એના 2 કટકા થઈ ગયા, 2 ફાળચા થઈને એમાંથી બ્રહ્મ રાક્ષસ નીકળ્યો. અને બધાને લિટરલી બધાએ અનુભવ્યું અને એને બધાને પ્રણામ કરીને એમને આભાર વ્યક્ત કર્યો કે તમે ભાગવતમ સંભળાવીને મારી મુક્તિ કરી છે, હું ક્યારનો અહીંયા ફસાયેલો હતો. એટલે ભાગવતમનું તો મહત્વ છે જ, એ એમને એસ્ટાબ્લિશ કર્યું. પણ એ સાથે સાથે ભક્તના કહેવાથી જે આદેશથી જે થાય છે જે કંઈ પણ ભક્તિમય સેવા, એ કેટલી અસરકારક હોય છે તે આપણને ખબર પડે છે. પુરીના જગન્નાથ મંદિરનું મેનેજમેન્ટ પણ અંગ્રેજોએ એમને સોંપ્યું. અને એમને એટલી બધી એમાં મેનેજમેન્ટમાં જેને કહેવાય ને કે વ્યવસ્થાઓને ઇમ્પ્રૂવ કરી. કારણ કે બહુ સારું ખબર પડે કે આમ કરો તો સારું થશે, આમ કરો તો સારું થશે. એમને ત્યાં આગળ 24/7 ભાગવતમ પાઠની પણ શરૂઆત કરાવી. એમાં ત્યાં આગળ ભાગવતમ મંડપ કરીને છે, એમની એને શરૂઆત કરાયેલી. એ જ્યારે એના જેને કહેવાય ને કે એડમિનિસ્ટ્રેટર કમ મેજિસ્ટ્રેટ હતા ત્યારે. એટલે આખું મેનેજમેન્ટ એમને કરાવેલું. અને બીજી વખત એક બહુ જ જેને કહેવાય કે તાંત્રિક બહુ મોટો હતો કે જે પોતાની જાતને વિષ્ણુનો અવતાર કેવડાવતો હતો અને કે હું જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છું. એની જોડે બીજા 2 જણા હતા. એ કે આ કે એક શિવજી છે, બીજા છે કે બ્રહ્માજી છે. એમ કરીને એ સામાન્ય જનતાને ખૂબ પરેશાન કરતો હતો તંત્ર દ્વારા. અને લોકો એટલા બધા ફફડે કે પોલીસ પણ એમની પર એક્શન લેતા ફફડે. એટલું બધું એ લોકોને પરેશાન કરી દેતો હતો. તો એણે ભક્તિવિનોદ ઠાકુરને જ્યારે ખબર પડી અને એમને જોયું કે આ વ્યક્તિ પોતાની જાતને ભગવાન કેવડાવે છે, ભક્તિવિનોદ ઠાકુરે ડાયરેક્ટ ઓર્ડર ઇસ્યુ કર્યો અને એને પોલીસ મોકલી કે એને પકડીને પૂરી દો. તો પેલો જે વ્યક્તિ જે છે એ કે હું તમને તહેસ નહેસ કરી નાખીશ. કે એને એટલી બધી જાહેરમાં ધમકીઓ આપી. એને એ વખતના જેને જે કંઈ પણ કહેવાય ન્યૂઝપેપર કે બધે જ એને આપી કે ભાઈ આ વ્યક્તિને હું પરેશાન કરી નાખીશ. અને ખરેખર એને પકડ્યા પછી ભક્તિવિનોદ ઠાકુરનો પુત્ર જે છે એ એકદમ મરણપ્રાય થઈ ગયો. ભક્તિવિનોદ ઠાકુર વોઝ વેરી ક્લિયર કે મારા ભગવાન જે છે એ એકમેવ અદ્વિતીય છે, બરાબર. અને બીજું કોઈ વ્યક્તિ પોતાની જાતને ભગવાન કહી શકે નહીં. એટલે કે આ તો હું ચલાવી જ નહીં લઉં, ગમે તે થાય, ધીસ ઇઝ નોટ એક્સેપ્ટેબલ. અને એ જે છે એ પેલી બાજુથી તંત્ર કરે જ જાય. અને જેલમાં પૂર્યો તો ત્યાંથી પણ એ તંત્ર કરતો હતો. અને બિસાખી સેના, આઈ થિંક એનું નામ બિસાખી સેના હતું. એટલે ત્યાંથી પણ એ તંત્ર કરે. ભક્તિવિનોદ ઠાકુર પોતે એમની તબિયત બગડી પણ હી વોઝ વેરી ક્લિયર કે આઈ એમ નોટ ગોઈંગ ટુ લીવ. એ કે હું જ જગન્નાથ છું, એવી રીતે પેલો વાત કરતો હતો બિસાખી સેન. અને લાંબા ટાઈમ સુધી જે પેલો કહેવાય ને કે કોર્ટમાં ખટલો ચાલતો હોય, 18 દિવસ કરતા વધારે સમય સુધી ખટલો ચાલ્યો. અને હજારો લોકો જે છે એને સાંભળવા માટે આવતા હતા. નહીં કોઈ પબ્લિક કેસ હોય તો કેટલા બધા લોકો એમાં ઇન્વોલ્વ હોય અથવા ઇન્ટરેસ્ટ રાખતા હોય. પણ એમની પોતાની તબિયત જ્યારે જબરજસ્ત બગડી તો પણ એમને કેસ ચાલુ રખાવ્યો. અને એને કીધું કે ભલે આપણે બધા મરી જઈએ પણ આ દુષ્ટને સજા મળવી જોઈએ કે જે પોતાની જાતને ભગવાન કહે છે. અને પછી એને ઓર્ડર આપ્યો કે આ માણસ જે છે ભક્તિવિનોદ ઠાકુર ભગવાનના ભક્ત હતા. એટલે એમને તો ભગવાન અંતઃપ્રેરણા આપે કે આ માણસના બધા વાળ કાપી નાખો, કે એને ટકલો કરી નાખો. અને જેવા એના વાળ કાપી નાખ્યા ને તુરંત જ એની બધી શક્તિઓ જતી રહી. અને એ માણસ એકદમ જેને કહેવાય ને કે એક હલતું ફરતું પૂતળું હોય એવો થઈ ગયો. અને એને પોતે ખાવા પીવાનું બંધ કરી દીધું. અને જેને કહેવાય કે સુસાઇડ ઓર મૃત્યુ પામ્યા. અને એમનો જબરજસ્ત વિજય થયો. બધા જ જે છે એ એકદમ એ થઈ ગયા કે જબરજસ્ત આ જે છે એ એમની એક એચિવમેન્ટ છે. અને એ પોતે ભક્તિવિનોદ ઠાકુર જે છે એ જ્યારે રિટાયર થયા તો ફૂલ ટાઈમ જેવી રીતે હરિદાસ ઠાકુર 24/7 કહી શકાય એમ એ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરતા હતા. ફૂલ ટાઈમ, કમ્પ્લીટલી.
અને આપણે બધા એમ માનીએ કે ચલો આટલી માળા થાય તો ઓકે છે, આટલી થાય તો ઓકે છે, મિનિમમ આટલી કરવાની કીધી છે, એટલી જ માંડ થઈ જાય તો બહુ છે. હી વોઝ ડુઈંગ મોર દેન 192 રાઉન્ડ્સ લાઈક હરિદાસ ઠાકુર. એટલે નોટ એવરીબડી કેન ડુ અને વી કેન નોટ થિંક અબાઉટ ઇટ, બટ હી ડીડ ઇટ ફોર લોંગ ટાઈમ. અને જ્યારે એમને જીવનનો ફેગેન્ડ આવ્યો તો એમને એવું લાગ્યું કે ભાઈ મેં જે આ મસાલ પુનઃ પ્રગટાવી છે એને કન્ટિન્યુ કરવી જોઈએ. એટલા માટે એમને ભગવાનને પ્રાર્થના કરી અને એમના પુત્ર તરીકે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ આવ્યા. અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજને એમને પર્સનલી એઝ ઇફ કહી શકાય કે શિક્ષા ગુરુ તરીકે ટ્રેનિંગ આપી, કારણ કે એમના આસિસ્ટન્ટ તરીકે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ કામ કરતા હતા. એટલે આટલી બધી 100 કરતા વધારે એમને પુસ્તકો લખ્યા, પછી પોતે પોતાનું જીવન જીવતા હતા. એમને એક સૂત્ર આપ્યું હતું. કેવું સૂત્ર હતું કે દરેક વ્યક્તિ એમના જીવનને કેવી રીતે વહેંચવું જોઈએ? 8+8+8+8. 8+8+8 એટલે 8 કલાક મજા કરવાની, 8 કલાક મજા કરવાની, 8 કલાક મજા કરવાની, એવું નહીં. 8 કલાક જે છે એ તમે ઊંઘવામાં પ્લસ તૈયાર થવામાં અથવા બીજી કોઈ પ્રક્રિયાઓ બધું જ ભેગું કરીને બીજા 8 કલાક તમારે અર્થોપાર્જન કે એવું કંઈ કરવું હોય, સામાજિક ક્રિયાઓ કરવી હોય, બધું જ એમાં આવી ગયું. ત્રીજા 8 કલાક છે હરે કૃષ્ણ મહામંત્રનો જપ, કૃષ્ણ કોન્શિયસનેસના પુસ્તકો વાંચવા, એ બધું એના માટે. સો હી ગેવ ધીસ. અને ગૃહસ્થ માટે આ બહુ જ અસરકારક મંત્ર જે છે એમને આપ્યો. અને એ પોતે એમની બુક્સ જે છે એમને ઘણી બધી જગ્યાએ મોકલી હતી કે ભાઈ કૃષ્ણ કોન્શિયસનેસ છે અથવા ચૈતન્ય મહાપ્રભુ જે છે, કૃષ્ણ ભગવાનનો જે પ્રચ્છન્ન અવતાર જે છે એની બધાને ખબર પડે એના માટે. અને એના માટે એમને બધા જ પ્રયત્નો કર્યા હતા. અને એઝ ઇફ કહી શકાય કે સિદ્ધાંત સરસ્વતી મહારાજના માઇન્ડનું પ્રોગ્રામિંગ જે છે ને એ એમને કર્યું હતું કે એના ઉપરથી ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ બહુ જ ક્લિયર હતા કે એમને શું કરવું છે એમની લાઈફમાં, રાઈટ. એમને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજે 64 ગૌડી મઠોની સ્થાપના કરી, રાઈટ. 64 એક્રોસ ધ ઇન્ડિયા અને ફ્યુ આઉટસાઇડ ઇન્ડિયા ઓલ્સો, રાઈટ. અને એમને એઝ ઇફ કહી શકાય કે ઇન્સ્પાયર કરેલા હતા. અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ એટલે કે એમના પુત્રને ગુરુ પોતે આટલા મહાન હોવા છતાં એમને પોતે ગુરુ એમના નથી બન્યા. એમને પોતાના શિષ્ય સમાન ગૌર કિશોરદાસ બાબાજી પાસે એમને મોકલ્યા કે એ જો તારું શિષ્યત્વ સ્વીકારે તો તારું જીવન સફળ. નહીં તો ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ તો બહુ જ ઇન્ટેલિજન્ટ હતા અને કેટલીય ભાષાઓના વિશારદ હતા. મેથ્સ અથવા તો એસ્ટ્રોલોજી અથવા તો આપણી ખગોળશાસ્ત્ર, બધામાં એમને પુસ્તકો લખેલા હતા. સો હી વોઝ વેરી ઇન્ટેલિજન્ટ. પણ કે તારું જીવન વ્યર્થ છે જો એ સ્વીકારે નહીં તો. અને હી એક્સેપ્ટેડ. અને આખી શૃંખલા જે છે એમને કન્ટિન્યુ રાખી. ભક્તિ વિનોદ ઠાકુર લાંબા સમય સુધી કૃષ્ણના લીલાઓના વિશે ચર્ચા કરતા હતા, પવિત્ર નામનો જપ કરતા હતા. પોતે પણ જ્યાં આગળ ચૈતન્ય મહાપ્રભુએ લીલા કરી છે પ્રત્યેક જગ્યાને જતા હતા અને પોતે એ જગ્યાઓના રીએસ્ટાબ્લિશમેન્ટ માટે એમને વ્યવસ્થિત જેને કહેવાય પ્રયત્નો આદર્યા અને બધું કર્યું. ટોટા ગોપીનાથ મંદિર, જ્યાં આપણા ગદાધર પંડિત જેમને પૂછતા હતા એમનું એ ભગવાન શ્રી કૃષ્ણ સિટિંગ પોઝિશનમાં એની એ છે. પછી ગંભીરા કે જ્યાં ચૈતન્ય મહાપ્રભુ રહેતા હતા. બકુલા, સિદ્ધ બકુલ કે જ્યાં આગળ હરિદાસ ઠાકોર રહેતા હતા. એવરી પ્લેસ હી ટ્રાઈડ ટુ મેન્ટેન ઇટ, રીએસ્ટાબ્લિશ ઇટ, એવરીથિંગ. અને વી શુડ ઓલ પ્રે ટુડે ઓન હિઝ એપિયરન્સ ડે કે આપણને બધાને એમની કૃપા પ્રાપ્ત થાય અને આપણે આપણા જીવનમાં એમને જે રીતે ઈચ્છ્યું હતું તે રીતે કૃષ્ણ ભાવનામૃતને આગળ લઈ જઈએ અને આપણા જીવનને કૃષ્ણ કોન્શિયસ બનાવી શકીએ. સો that is a short about Bhakti Vinod Thakur. We will start with શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 15મો અધ્યાય શ્લોક નંબર 25. બંને લીધા હતા. બંને આપણે બોલી લીધા હતા પ્રભુ. હા, શબ્દાર્થ ને બાકી હતું. એકવાર આપણે શ્લોક તો બોલી લઈએ. જલૌકસામ જલે યદ્વન મહાંતો દંત્ય અણીયસઃ
लोकसाञ्जलेयन्त्रम् महान्तो दुर्बलान् बलिनो राजन् महान्तो बलिनो मिथः दुर्बलान् बलिनो राजन् महान्तो बलिनो मिथः एवं बलिष्ठैर्यदुभिर्महद्भिरितरान् विभुः एवं बलिष्ठैर्यदुभिर्महद्भिरान् विभुः यदुन्यदुभिरन्योन्यं भूभारान् संजहारः यदुना यदुभिरन्योन्यं भूभारान् संजहारः બોલાવી લીધું હશે ગઈકાલે એટલે આજે કહેતા નથી ભાગવતમ જલૌકસામ જળચરોના જલોકસામ જળચરોના જલે પાણીમાં જલે પાણીમાં યદ્વત યથાવત યદ્વત યથાવત મહાંતઃ મોટું મોટું અદંતી ગળી જાય છે અદંતી ગળી જાય છે અણીયસઃ નાનાને અણીયસઃ નાનાને દુર્બલાન દુર્બલને દુર્બલાન દુર્બળને બલિનઃ બળવાન બલિનઃ બળવાન રાજન હે મહારાજ રાજન હે મહારાજ મહાંતઃ સૌથી બળવાન બળવાન બલિનઃ ઓછા બળવાનને બલિનઃ ઓછા બળવાનને મિથઃ દ્વંદ્વમાં દ્વંદ્વમાં એવમ આ રીતે આ રીતે બલિષ્ઠૈ સૌથી બળવાન દ્વારા સૌથી બળવાન દ્વારા યદુભિ યાદવો વડે યદુભિ યાદવો વડે મહદ્ભિ વધારે શક્તિ વાળાથી વધારે ઇતરાન સામાન્યને ઇતરાન સામાન્યને વિભુઃ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર વિભુઃ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર યદુન બધા યાદવોને યદુન બધા યાદવોને યદુભિ યાદવોથી યદુભિ યાદવોથી અન્યોન્યમ પરસ્પર અન્યોન્યમ પરસ્પર ભૂભારાન ધરતીનો ભાર ભૂભારાન ધરતીનો ભાર સંજહાર હળવો કર્યો સંજહાર હળવો કર્યો ભૂતકાળમાં ટ્રાન્સલેશન બાય હિઝ ડિવાઇન ગ્રેસ અભય ચરણારવિંદ એસી ભક્તિવેદાંત સ્વામી મહારાજ પ્રભુપાદ શ્રીલા પ્રભુપાદ કી જય હે મહારાજ મહાસાગરમાં જેમ મોટા અને બળવાન જળચરો નાના અને નિર્બળ જળચરોને ગળી જાય છે તે જ રીતે ધરતીનો ભાર હળવો કરવા માટે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે બળવાન યાદવને નિર્બળને મારી નાખવામાં અને મોટા યાદવને નાનાને મારી નાખવામાં નિમિત્ત બનાવ્યા છે. એમાં રાજગોર માતાજી વાંચો ભાવાર્થ. હરે કૃષ્ણ પ્રભુજી. શ્રી શીલા પ્રભુપાદ કી જય. ભૌતિક જગતમાં જીવન ટકાવી રાખવા માટેનો સંઘર્ષ અને શ્રેષ્ઠ જીવન હસ્તી એ નિયમો છે
ભૌતિક જગતમાં દરેક જીવ જગતનો માલિક બનવાની ઈચ્છા રાખે છે. તેના કારણે જીવોમાં અસમાનતા છે. કુદરતના માલિક બનવાની આ ઈચ્છા જ બદ્ધ જીવનનું મૂળ કારણ છે. આવા નકલી માલિકોને સગવડ આપવા સારું ભગવાનની ભ્રામક શક્તિને દરેક યોનિમાં બળવાન અને નિર્બળ જીવ સર્જીને જીવાત્માઓમાં અસમાનતા પેદા કરી છે. કુદરત અને જગતમાં માલિક બનવાની મનોવૃત્તિએ સ્વાભાવિકપણે જ અસમાનતા નિપજાવી છે અને તેથી જ જીવન માટે સંઘર્ષનો નિયમ બન્યો છે. આધ્યાત્મિક જગતમાં આવી અસમાનતા નથી કે નથી ત્યાં આવો જીવન માટેનો સંઘર્ષ. આધ્યાત્મિક જગતમાં જીવનનો સંઘર્ષ નથી કારણ કે ત્યાં દરેક જણ શાશ્વત જીવન જીવે છે. ત્યાં અસમાનતા નથી કારણ કે ત્યાં દરેક જણ પરમેશ્વરની સેવા કરવા ઈચ્છે છે અને લાભ ખાટવા માટે કોઈ નકલી ભગવાન બનવાની ઈચ્છા રાખતું નથી. ભગવાન જીવો સહિત દરેક વસ્તુમાં સર્જનહાર હોવાથી વસ્તુતઃ જે કંઈ છે તે દરેકના તેઓ માલિક અને ભોગતા છે. પણ ભૌતિક જગતમાં માયાના જાદુને લીધે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સાથેનું આ નિત્ય સંબંધ ભૂલાઈ ગયું છે અને તેથી જીવન ટકાવી રાખવા માટેનો સંઘર્ષ અને શ્રેષ્ઠની હસ્તીના નિયમ હેઠળ જીવ બદ્ધ થયું છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે જય પતાકા સ્વામિનિતિ નામિને. નમો આચાર્ય પાદાય નિતાય કૃપા પ્રદાયિને ગૌર કથા ધામદાય નગર ગ્રામ તારિણે. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. શ્રીલ પ્રભુપાદ કી જય. જલૌકસામ જલે યદ્વન મહાંતો યદંત્યણીય સ. સો જેવી રીતે જળમાં રહેવાવાળી જે માછલીઓ હોય એ માછલીઓમાં નાની માછલી જે છે એને મોટી માછલી ખાઈ જાય, રાઈટ. અને એવી જ રીતે લાઈક બળવાન અને મહાન પાંડવો દ્વારા દુર્યોધન, જરાસંઘ એ બધાને વિનિષ્ટ કરવામાં આવ્યા. તો તેવી જ રીતે યદુવંશીઓ દ્વારા પરસ્પર એકબીજાનો નાશ કરીને પૃથ્વીના જેને કહેવાય કે પૃથ્વીના ભારભૂત જે કંઈ પણ હતા એ બધાને અહીંયાથી વિદાય કરવામાં આવ્યા હતા. આમ તો એવું કહેવાયું કે ભાઈ ભગવાને યદુઓનો સંહાર કર્યો, એવું કહેતા હોય એવું લાગે, પરંતુ કારણ કે પૃથ્વીનો ભાર બન્યા હતા કે એવું કંઈ પણ અહીંયા આગળ લાગે. પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ જે છે તે એમની આ એક લીલા કરી રહ્યા છે અને એ લીલા મેઇનલી અર્જુન અને બીજા જે એમના અંતરંગ સહયોગીઓ હતા તેમના માટે તો ખાસ 11મા સ્કંદમાં આપણે ચર્ચા વર્ણન આવશે કે યાદવો જે છે એ એકચ્યુઅલી પૃથ્વીના અલંકાર હતા. અલંકાર એટલે કે ઘરેણું એને ગમે તેટલું હરે કૃષ્ણ ગમે તેટલું મોટું જેવી રીતે ઘરેણું છે એ વ્યક્તિને ગમે તેટલું ભારે હોય તો ભારે ના લાગે ને, અથવા તો માને બાળક પ્રિય હોય તો ગમે તેટલો ભારે હોય તો એ ભારે લાગે ને, એવી રીતે. કારણ કે આ બધા ભગવાનના નિત્ય પાર્ષદ હતા. એક સ્ત્રી હોય અને પોતાના અલંકારોનો ભાર ના લાગે કે બાળકનો ના ભાર લાગે, એવી રીતે પૃથ્વી યદુઓના ભારનો ક્યારેય અનુભવ નથી કરતી. ઇવન દેવતાઓ જે છે એ યદુવંશમાં અવતાર લીધા હતા અમુક દેવતાઓએ, એમને પણ ભાર ન કહી શકાય, રાઈટ. કારણ કે એ લોકો રજોગુણ ને તમોગુણથી રહિત હતા. ભાર કોનો હોય? પૃથ્વી માતાને ભાર કોનો હોય? જે રજોગુણી હોય, તમોગુણી હોય, આપણા અંદર જે રજોગુણ તમોગુણ છે એના કારણે આપણો ભાર માને લાગે, રાઈટ. તો યદુવંશના જે લોકો હતા એ તો ભગવાનના નિત્ય પાર્ષદો હતા અને એકચ્યુઅલી એમને પોતપોતાની જગ્યાએ પોતાની જે નિત્ય લીલા ભગવાનની ચાલી રહી છે ગોલોક વૃંદાવન ધામમાં, ત્યાં પાછા જવા માટેનું એકમાત્ર આ સાધન હતું. અને જેવી રીતે પાંડવોએ દ્રોણ, ભીષ્મ, કર્ણ એ બધાની ભરેલી જે સેના હતી અને અર્જુન, ભીમ વગેરે કેવી રીતે 18 અક્ષોની સેના છે, આમ જોવા જાવ તો બધી મૃત્યુ પામી કુરુક્ષેત્રના યુદ્ધ દરમિયાન. તો એ ભાર જે છે એ ઓલરેડી ઓછો થયો જ હતો કે જે લોકો અયોગ્ય હતા
તે લોકોને અહીંયાથી વિદાય કરવામાં આવ્યા હતા. પરંતુ ભગવાનના જે પાર્ષદો જે છે તેઓ પણ એક રીતે જોવા જાવ તો ભગવાનની લીલા પૂરી થાય એટલે વિદાય લે છે. તો એવી રીતે અંતર્યામી ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ પોતાની લીલાથી આ રીતે એક પ્રસંગ બનાવ્યો કે જેથી કરીને એક જવા માટેનું કારણ બને. ઘણા બધા કારણોથી એ જઈ શકે છે, પણ ભગવાને આ રીઝન સિલેક્ટ કર્યું કે જેથી કરીને પાંડવોને પણ એક પ્રોમ્પ્ટ મળે. અને પ્રભુપાદ અહીંયા આગળ બતાવે છે કે ભૌતિક જગતમાં દરેક જીવ જગતનો માલિક બનવાની ઈચ્છા રાખે છે, અને જીવન ટકાવી રાખવાનો સંઘર્ષ, અને જેને કહેવાય ને કે પાવરફુલ હોય એ જીવે, ધ માઇટી વિલ સર્વાઈવ, એવું છે. તો એવી રીતે ભૌતિક જગતમાં દરેક જીવો જીવવા માંગે છે, અને એ પોતાની માલિકીની ભાવનાને પોષવા માટે ભગવાન જે છે એ આ અસમાનતા રાખી છે. અને એટલા માટે જ આપણે અહીંયા બંધાયા કરીએ છીએ, વારે ઘડીએ અહીંયા આગળ આવ્યા કરીએ છીએ. આ વખતે આટલી આપણને ફેસિલિટી મળી, આટલી સંપત્તિના માલિક બન્યા, આટલા લોકોને કંટ્રોલ કરી શક્યા, અથવા તો આટલો ભોગ ભોગવી શક્યા. તો હવે આવતી વખતે એનાથી પણ વધારે લોકોને કંટ્રોલ કરશું, એનાથી વધારે સંપત્તિના માલિક બનશું, એનાથી વધારે ભોગ ભોગવશું. તો આવી ઈચ્છાઓ જે છે પેલા બળતામાં ઘી હોમવા જેવું કાર્ય કરે છે, રાઈટ? મારી આ ઈચ્છાઓ, મારી આ કંટ્રોલ કરવાની ઈચ્છા, પ્રોપરેટરશીપ બનવાની ઈચ્છા, એન્જોય કરવાની ઈચ્છા જે છે, આ 3 પ્રકારની ઈચ્છાઓ જે છે, જેમ જેમ હું એને પોષતું જઉં એમ એમ એ અગ્નિ જે છે વધારે ભડકતો જાય, અને આપણે વધારે ને વધારે બંધાતા જઈએ. એટલે ફરીથી આવીએ. પ્રભુપાદ કહે છે અહીંયા આગળ કે નકલી માલિકોને સગવડ આપવા સારું ભગવાનની ભ્રામક શક્તિએ દરેક યોનિમાં બળવાન અને નિર્બલ જીવ સર્જીને જીવાત્માઓમાં અસમાનતા ઉત્પન્ન કરી છે. જુઓ, પ્રભુપાદ આપણને બહુ એક સટલ મેસેજ આપવા માંગે છે કે આપણી બધાની આ જે ઈચ્છા છે એના કારણે જ આપણે અલગ અલગ યોનિમાં જન્મ લઈએ છીએ. તમે જુઓ, દાખલા તરીકે શેરીમાં કે સોસાયટીમાં કૂતરા હોય તો એમાં પણ એક બળવાન કૂતરો હોય, અને બીજા જે છે ઓછા બળવાન હોય તો એ એને આધીન રહેતા હોય. ઇવન તળાવમાં મગર હોય તો એમાં પણ એક પાવરફુલ મગર હોય. વનમાં જંગલમાં સિંહો હોય તો સિંહોમાં પણ એક જેને કહેવાય કે મોસ્ટ હોય, અને પછી થોડો ટાઈમ થાય પછી એ પણ બદલાઈ જાય. એ બી કન્ટિન્યુઅસ શાશ્વત રીતે કોઈ પણ વ્યક્તિ જે છે એનું પ્રભુત્વને જમાવી શકે. Everybody has to change. Nobody can remain eternally, single-handedly powerful. એટલે પ્રભુપાદ કહે છે કુદરત અને જગતના માલિક બનવાની મનોવૃત્તિ એ સ્વાભાવિકપણે જ આધ્યાત્મિક જગતમાં આવી અસમાનતા નિપજાવી છે. તેથી જ જીવન માટે સંઘર્ષનો નિયમ બન્યો છે. આધ્યાત્મિક જગતમાં આવી અસમાનતા નથી કે નથી જીવન માટેનો સંઘર્ષ. અહીંયા આગળ દાખલા તરીકે પ્રભુપાદ એમાં પણ કહે છે, આઈ થિંક લેક્ચર્સમાં, કે અહીંયા આગળ દાખલા તરીકે કોઈ સેવા કરે તો બીજો વ્યક્તિ કહે કે મારે એનું જોઈને એને વધારે સેવા કરવાની ઈચ્છા થાય, અથવા તો થોડીક કોમ્પિટિશન સેવામાં પણ થાય. પણ આધ્યાત્મિક જગતમાં જે છે એ ખુશ થાય છે કે જો આ વ્યક્તિ કેટલી બધી સરસ સેવા કરી ભગવાનની, અને લોકો આનંદ અનુભવે છે. તો આધ્યાત્મિક જગતમાં જીવનનો સંઘર્ષ નથી. અહીંયા આગળ આપણે આપણી પોઝિશન, આપણું ટકાવી રાખવા માટે બધી મહેનત કરવી પડે. આધ્યાત્મિક જગતમાં શાશ્વત જીવન છે, એટર્નલ ટાઈમ છે, અસમાનતા નથી. દરેક જણ પરમેશ્વરની સેવા કરવા ઈચ્છે છે, ને લાભ ખાટવા માટે નકલી ભગવાન બનવાની ઈચ્છા રાખતું નથી કે હું ભગવાન બની જાઉં, બધા મારી સેવા કરે. નો, ભગવાન જીવો સહિત દરેક વસ્તુના સર્જનન હોવાથી વસ્તુ તો જે કંઈ છે તે દરેકના તેઓ માલિક અને ભોગતા છે. આ કોન્સેપ્ટ જેટલો આપણા માઇન્ડમાં ઉતરે તેટલા આપણે સ્પિરિચ્યુઅલી પ્રોગ્રેસ કરી શકીએ, રાઈટ? અધરવાઇઝ આપણી જે માલિકીની ભાવના, ભોગતાપણાની ભાવના જે છે, કંટ્રોલર, નિયમન કરનારની ભાવના જે છે એ આપણને બાંધ્યા કરે છે. અને જેમ જેમ આપણે શ્રીમદ ભાગવતમમાં પ્રભુપાદના ભાવાર્થ શબ્દો જેમ જેમ આપણે વાંચશું, સાંભળશું, વારે વારે અગેન એન્ડ અગેન, આપણી ચેતના ઉપર કુઠારા ઘાત પડે, અને આપણી જે આ માલિકપણાની, ભોગતાપણાની ભાવના છે નાશ પામતી જાય. ઘરમાં કંઈ બનાવતું હોય તો કે મારા માટે બનાવે છે. ઇવન પત્ની હોય, પૂછે કે શું બનાવવું છે પતિને, તો પતિને એવું લાગે મારા માટે બનાવે છે. પણ જેમ જેમ આપણે આ સમજીએ કે ધીસ ઇઝ ફોર કૃષ્ણ, એને તો આપણને રિયલાઇઝ થાય કે આને ભોગવવા વાળા કૃષ્ણ છે, રાઈટ? એ વસ્તુ આપવા વાળા એવું નથી કે પેલો વ્યક્તિ જે કમાઈને લાવ્યો એની વસ્તુ છે. ના, એ વસ્તુનો, એ ધાન્યનો પાક ઉગાડવા વાળા કૃષ્ણ છે, અને એ વ્યક્તિના ઘર સુધી પહોંચાડવાની એની કૃપાથી બને છે. માલિક પણ એ છે, ભોગતા પણ. ભૌતિક જગતમાં માયાના જાદુને લીધે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સાથેનો આ નિત્ય સંબંધ ભૂલાઈ ગયો છે. અને આપણે કેમ ભૂલી જઈએ છીએ? કારણ કે આપણે મહામાયાના જાળમાં ફસાઈ જઈએ છીએ, અને એટલા માટે આપણે ભૂલી જઈએ છીએ વારે ઘડીએ
અને આપણને એવું લાગે છે કે હું જ સર્વસ્વ છું અને હું જ બધું કમાવી લાવું છું, હું જ ભોગવું છું, રાઈટ? પણ ઇટ ઇઝ નોટ લાઈક ધેટ. જીવન ટકાવી રાખવા માટેનો સંઘર્ષ અને શ્રેષ્ઠની હસ્તીના નિયમ હેઠળ જીવ બદ્ધ થયો છે. અને ફિટેસ્ટ સર્વાઈવલ ઓફ ધ ફિટેસ્ટ કહે છે ને, અને સ્ટ્રગલ ફોર એક્ઝિસ્ટન્સ. સો આ બે નિયમો જે છે એના કારણે આપણે બધા બદ્ધ થઈ ગયા છે. એકચ્યુઅલી કોઈ સ્ટ્રગલ નથી, પ્રભુપાદ કહે છે. ભગવાનના ધામમાં there is no struggle, no competition. Everything is available in ample quantity and best quality. It is only us who has to understand and appreciate. ભગવત ધામમાં કેટલી અલગતા છે તે આપણે સમજીશું તો આપણે આ રીતે ધીરે ધીરે આપણી જાતને તૈયાર કરી શકીશું. પ્રભુપાદ આપણને તૈયાર કરી રહ્યા છે. એવરી પર્પઝ વી આર પ્રિપેરિંગ અવર કોન્શિયસનેસ, અને આપણી ચેતનાને તૈયાર કરી રહ્યા છે એ સત્યને સ્વીકારવા માટે કે જે હજી સાયન્સ શોધી શકી નથી, પણ એ પરમ સત્ય છે. આપણો વિશ્વાસ દ્રઢ થાય છે, શાસ્ત્ર ચક્ષુ મળે તો આપણે પછી ડરીશું નહીં તો જ્યાં સુધી હું મારી જાતને આ શરીર સમજુ છું, નિયમનકારી, ભોગતા અને કરતા સમજુ છું, ત્યાં સુધી હંમેશા ડર રહેવાનો, એન્ઝાયટી રહેવાની. અરે જે છે એ ટકી રહેશે કે નહીં, અરે કોઈ કશું લઈ લેશે તો, કોઈને વધારે મળી જશે તો, રાઈટ? કન્ટિન્યુઅસ પરપેચ્યુઅલ એન્ઝાયટી, કન્ટિન્યુઅસ આપણે એ સ્ટ્રેસમાં રહીએ. સો પ્રભુપાદ વોન્ટ્સ ટુ રિલીવ અસ ફ્રોમ ધેટ સ્ટ્રેસ અને બીકમ કૃષ્ણ કોન્શિયસનેસ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ જીવચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી, પ્રણામ. પ્રણામ. હરે કૃષ્ણ. યસ અમરીશ સોપી. બધા લોકો ગઈકાલે એકાદશીના દિવસે સેવા કરી છે, રાઈટ? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. ગઈકાલે કિંજલ પોલી માતાજીએ સુદામા સેવાની શરૂઆત કરી છે. સોઈ માતાજીએ સુદામા સેવા કરેલી છે. અલકા માતાજીએ કરેલી છે. લીના માતાજીએ કરેલી છે. પાર્થ પ્રભુજીએ સુદામા સેવા કરેલી છે. અને વિજય ઝાલા માતાજીએ અન્નદાનની સેવા કરેલી છે. અને પરેશ શાહ પ્રભુજીએ પણ અન્નદાનની સેવા કરેલી છે. અને બિન્ની રાવલ માતાજીએ સુદામા સેવા કરેલી છે. હરિબોલ. સો આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીશું કે ડોક્ટર કિંજલ માતાજી, સોઈની માતાજી, ઉષા માતાજી, લીના દવે માતાજી, પાર્થ દવે પ્રભુજી, જિગ્નેશ વિજયા ઝાલા માતાજી, અને પરેશ શાહ પ્રભુજી, અને બિન્ની રાવલ માતાજી ને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય. અને શ્રીલા ભક્તિ વિનોદ ઠાકુર જેવું ઈચ્છતા હતા કે આપણા બધા જે આવવાવાળી બધી જે પેઢીઓ છે, જનરેશન્સ છે, તે પોતાના જીવનને કૃષ્ણ ભાવના ભાવિત કરીને સફળ કરી શકે અને ફરીથી નહીં આવે અહીંયા. જેવી રીતે આજે પ્રભુપાદે પરપટમાં કીધું ને કે આપણી જે આ માનસિકતા છે કરતાપણાની, ભોગતાપણાની, નિયમન કરતાપણાની, તે આપણી ભાવનાઓ આ બધાની જે છે એકદમ ઓછી થતી જાય અને ધીરે ધીરે કૃષ્ણને પૂર્ણ કરતા, પૂર્ણ ભોગતા, પૂર્ણ નિયમન કરતા તરીકે પોતાના જીવનમાં એ સ્થાપિત કરી શકે. તેના માટે આપણે બધા સાથે મળીને હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ, દંડવત પ્રણામ.